નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે કોકો ચોકલેટ બનાવીશું. તો કોકો ચોકલેટમાં આપણને જોશે કોકો પાવડર 1 કપ, 1 કપ ઘી, 1 કપ દળેલી ખાંડ, 1 કપ મિલ્ક પાવડર, થોડા કાજુના ટુકડા અને વેનીલા એસેન્સ. તો ચાલો આજે આપણે ચોકલેટ બનાવીએ. એક બાઉલ લઈ તેમાં આપણે ખાંડ નાખી દઈશું, કોકો પાવડર અને મિલ્ક પાવડર. આ રીતે આ કાંટાવાળી ચમચી લઈ બધું મિક્સ કરી દેવું. તો આ રીતે મેં બધું મિક્સ કરી દીધું છે. ગેસ ઉપર એક તપેલીમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો આ રીતે આપણું પાણી ઉકળી ગયું છે તપેલીમાં. તો હવે એની ઉપર આપણે કાચનું બાઉલ મૂકી દઈશું. એમાં આપણે ઘી નાખી દઈશું. હવે આપણે તેમાં પાવડર તૈયાર કરેલો નાખીશું. ગેસ ધીમો રાખીશું. હવે આપણે વધેલું ઘી નાખી દઈશું થોડુંક, અને કોકો પાવડર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી લેવું. તો આપણે વધેલું ઘી થોડુંક નાખી દઈશું અને પછી આપણે થોડોક કોકો પાવડર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે સતત હલાવતું રહેવું, જેથી બધું મિક્સ થઈ જશે. આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે તેમાં વેનીલા એસેન્સ નાખી દઈશું 2 ટીપા અને બરાબર હલાવી દઈશું. તો આ રીતે મેં ચોકલેટ મોલ્ડ લીધા છે. આ રીતે આપણે તેમાં નાખી દઈશું. અત્યારે આપણે થોડુંક થોડુંક અડધું જ કરવાનું છે. હવે આપણે કાજુના ટુકડા નાખી દઈશું. તો આ રીતે ભરી લેવું. હવે આપણે આ રીતે બીજું મોડ ભરી લેશું. સાઈડમાં રાખી આ આપણે કાજુ વગર જ ભરવાનું છે. આમાં આપણે કાજુ નથી નાખવાના. તો આ રીતે આપણે મોડ ભરી લીધા છે. હવે આપણે તેને ફ્રીઝરમાં અડધી કલાક રહેવા દઈશું. હવે અડધી કલાક થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી ચોકલેટ કાઢી લેવી.
તો મિત્રો તૈયાર છે આપણી કોકો ચોકલેટ।